सप्तर्षि संकुलमां आप दरेक विद्यार्थी मित्रोंनुं आजे फरी एक वार हार्दिक स्वागत छे। आजे आपणे अभ्यास करीशुं धोरण सात विषय सामाजिक विज्ञान, विषयांक छे आपणो पाठ नंबर 16 जातिगत भिन्नता। एना प्रथम भागनो आजे आपणे अभ्यास करीशुं कि जातिगत भिन्नता एटले शुं। कि आपणे आजे जोईए छे कि समाजमां विविध प्रकारनी भिन्नता जोवा मळे छे, ए पण जातिने आधारित। कि आपणे जोईए छे कि अलग अलग जातिना व्यक्तिओ द्वारा आपणने भिन्नता जोवा मळती ज होय छे कि आ જાતિનો છે, આ નીચલી જાતિનો છે, એની સાથે આપણે રહેવું જોઈએ, એની સાથે ન રહેવું જોઈએ। આ સિવાય પણ બીજી જાતિગત ભિન્નતા પણ જોવા મળે છે, એ છે સ્ત્રી અને પુરુષમાં। કે પુરુષોને કંઈક અલગ દરજ્જો અને સ્ત્રીઓ માટે કંઈક અલગ દરજ્જો, પુરુષો માટે અલગ નીતિ નિયમો, સ્ત્રીઓ માટે અલગ નીતિ નિયમો। આના માટે આપણા બંધારણમાં અને સરકારે વિવિધ પ્રકારની જે અલગ અલગ યોજનાઓ હાથ ધરી છે કે જેથી સ્ત્રીઓ પણ સમાજમાં પુરુષની સક્ષમ આવી શકે। તો આવું જ કંઈક આપણે આ પાઠમાં આજે અભ્યાસ કરીશું કે જે વિવિધ પ્રકારની આપણા સમાજમાં જોવા મળતી જાતિગત ભિન્નતાઓ, કે સ્ત્રીઓ સાથે કેવા પ્રકારના વર્તન થાય છે જેના કારણે આપણે આ ભિન્નતા જોવા મળે છે, અને જેથી સ્ત્રીઓ જે ખરેખર જે પોતાનો દરજ્જો બહાર આપી જોઈએ, આપી શકવી જોઈએ, એ આપી શકતી નથી। તો તેના વિશે આપણે જોઈએ કે પ્રથમ પ્રશ્ન છે આપણો કે બાળ ઉછેર અંગે કઈ કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે। કે આપણા સમાજમાં જે બાળકનો જન્મ થાય, કે છોકરો હોય કે છોકરી હોય, તો એ બંને સાથે કેવા પ્રકારના ભેદભાવ થાય છે એના વિશે આપણે આ પ્રશ્નમાં અભ્યાસ કરીશું। આપણે પ્રાચીન સમયમાં જોતા જતા કે સ્ત્રીઓના પહેલાંના સમયમાં, આઝાદી પહેલાં વાત કરીએ તો બહુ જ પછાતપણું હતું, જે વિવિધ પ્રકારના કુરિવાજો આપણા સમાજમાં પ્રચલિત હતા। એ પછી કે સતી પ્રથા હોય, કે બાળકીને દૂધ પીતી હોય, બરાબર, આવા વિવિધ પ્રકારના બાળ લગ્ન હોય, આવા કુરિવાજોનો ભોગ મોસ્ટ ઓફલી સ્ત્રીઓ જ બનતી, બાળકીઓ જ બનતી હતી। તો આ સિવાય પણ બાળ ઉછેરની વાત કરીએ તો એમાં પણ વિવિધ પ્રકારના ભેદભાવો સ્ત્રીઓ સાથે તમને થતા જોવા મળે છે। એમાં પ્રથમ ઉપર આવે છે કે ભારતીય સમાજમાં દીકરા દીકરી વચ્ચે વાત કરીએ તો કપડાં પહેરવામાં, કે પ્રથમ વાત કરીએ તો જોઈએ કે એના ઘરમાં એક છોકરો હોય કે એક છોકરી હોય, તો એને વિવિધ બાબતોમાં જે કપડાં પહેરવાની બાબતમાં પણ આમાં ભેદભાવ જોવા મળતો હોય છે। છોકરાને વધુ સારા કપડાં લઈ દેવામાં આવતા હોય છે, બાળકીને થોડા ઘેરા કરતાં ઓછા કપડાં લઈ દેવાના અને નીચલા ભાવના કપડાં લઈ દેવામાં આવે છે। આ સિવાય કે બાળક એનો છોકરો ગમે તેવા કપડાં પહેરે, છોકરીને અલગ અલગ રીતે આવા કપડાં પહેરવાના, કપડાં નહીં પહેરવાના, આ પ્રકારનું ભેદભાવ હરેક ઘરમાં જોવા મળતો જ હોય છે। આ સિવાય રમતો રમવામાં પણ આ પ્રકારની બાબત જોવા મળતી હોય છે કે છોકરા હોય આ પ્રકારની રમતો જ રમવી જોઈએ, છોકરી હોય આ પ્રકારની રમતો જ રમવી જોઈએ। પણ મેં તમને કીધું એમ કે આજે આધુનિક સમાજ તરફ આપણો દેશ પણ અગ્રેસર થઈ રહ્યો છે, તે વિવિધ પ્રકારના આવા ભેદભાવો તમને દિવસે ને દિવસે ઓછા થતા જોવા મળે છે। પણ પહેલાંના સમયમાં આવા પ્રકારના ખૂબ જ ભેદભાવ જોવા મળતા, જેના કારણે આ બાળકીઓને એનો ભોગ બનવું પડતું હતું। આ સિવાય વાત કરીએ તો વાહન ચલાવવામાં, કે તમે જોયું હોય છે કે જે અમુક પ્રકારના જેવા વાહનો છે કે તમે ભાગ્યે એવું જોવા મળે છે કે ટ્રેનમાં જે ચલાવવાવાળો હોય તમને છોકરી જોવા મળશે, કે ટ્રક ડ્રાઈવર તરીકે કે બસ ડ્રાઈવર તરીકે, બરાબર, આવી જગ્યાએ કોઈ જગ્યાએ તમને છોકરીઓ જોવા નહીં મળે। તો વાહન ચલાવવાની બાબતમાં પણ ખૂબ જ ભેદભાવ હોય છે કે છોકરીઓ આ પ્રકારના જ વાહન ચલાવવો જોઈએ, છોકરા આ વાહન ચલાવવા જોઈએ। આપણે બીજી કોઈ રીતે કે તમે સમજી લો કે તમને ટ્રક ચાલતી છોકરી જોઈએ, તમને બધાને અજીબ લાગશે કે આ ટ્રક ચલાવે છે, તો આવા વાહન ચલાવવાની બાબતમાં તમને પણ ભેદભાવ જોવા મળશે। આ સિવાય ખોરાકની બાબતમાં પણ હરેક ઘરમાં આ પ્રકારના ભેદભાવ જોવા મળતા હોય છે કે એનો છોકરો અને છોકરી બંને હોય તો છોકરાને વધુ સારો ખોરાક આપવામાં આવતો હોય, છોકરીની કરતાં નીચો ખોરાક આપવામાં આવતો હોય, ખૂબ સારો ખોરાક છોકરાને હંમેશા છોકરીઓને મળતો નથી। આ પ્રકારના ભેદભાવો પણ આજે સમાજમાં ઓછા થઈ ગયા છે, પહેલાંના સમયમાં ખૂબ જ જોવા મળતા, અને આજે પણ ભારત દેશના ઘણા એવા રાજ્યો છે કે ઘણા એવા ગામડા છે કે જ્યાં શિક્ષિત વર્ગ ખૂબ જ ઓછો જોવા મળે છે, ત્યાં આવા પ્રકારના ભેદભાવો તમને જોવા આજે પણ મળે છે। આ સિવાય હરવા ફરવાની બાબતમાં પણ કે આ જગ્યાએ છોકરીઓ બહાર નીકળવું જોઈએ, આ જગ્યાએ ન નીકળવું જોઈએ, આ જગ્યાએ માત્ર છોકરાઓ જ જોઈએ, આવી હરવા ફરવાની બાબતમાં પણ વિવિધ પ્રકારના ભેદભાવો તમને જોવા મળશે। એ સિવાય વાત કરીએ તો આચાર વિચાર અને વ્યવહારમાં, કે બાળકીઓ સાથે થતો કાંઈક આચાર વિચાર, એની સાથે વ્યવહાર, એની સાથે થતી સમાજમાં વાતચીત, કે સમાજમાં કોઈક
મહત્વના એવા નિર્ણયો લેવાના હોય એ બાબતમાં છોકરીઓને નહીં બોલવાનું, આ પ્રકારના ભેદભાવો પણ સમાજમાં જોવા મળતા જ હોય છે. આ ઉપરાંત ઉચ્ચ શિક્ષણ મેળવવામાં ખાસ કરીને વાત કરીએ તો ઘરમાં બરાબર છોકરો છોકરી હોય કે અથવા તો બે છોકરા કે છોકરી હોય તો બંનેને છોકરાઓને શિક્ષણ આપવામાં ઉચ્ચ શિક્ષણ આપવામાં આવતું હોય છે અને બાળકીઓને માત્ર 8-10 ધોરણ જ ભણાવવામાં આવતા હોય. આ પ્રકારની ઉચ્ચ શિક્ષણ બાબતોમાં તો આજે પણ ઘણી બધી જગ્યાએ ભેદભાવ જોવા મળે છે અને ગામડામાં વાત કરીએ તો એવું જ ગણવામાં આવે છે કે લોકોના મનમાં એ પ્રકારની વિવૃત્તિ કે છોકરીઓને શું ભણાવવાની હોય બરાબર તો માત્ર 8-10 ધોરણ જ ભણાવવામાં આવે છે. અને ઉચ્ચ શિક્ષણ તમે જાણો છો એમ, ઉચ્ચ શિક્ષણ જે પ્રાપ્ત નહીં કરે તો સારી એવી નોકરી મેળવી નહીં શકે અને પોતાનું ભવિષ્ય એ બનાવી શકશે નહીં. ઘણી બધી એવી બાળકીઓ હોય છે કે એ સક્ષમ હોય છે કે સારામાં સારો અભ્યાસ કરીને સારામાં સારી નોકરી પ્રાપ્ત કરી શકે, પરંતુ આ પ્રકારના ભેદભાવ અને આ પ્રકારની વિચારસરણીને એના પરિવારમાં હોવાને કારણે, આપણે આ પરિવારમાં ન હોય તો એ સમાજમાં હોવાને કારણે બરાબર બાળકીઓને ઉચ્ચ શિક્ષણ મળતું નથી. બીજો મુદ્દો વાત કરીએ તો કે દેશના કેટલાક વિસ્તારોમાં દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પણ નથી. મેં ઉચ્ચ શિક્ષણની વાત કરી અને આજે પણ જઈએ તો ઘણા એવા નીચલી કક્ષાના એવા જે ખૂબ જ બરાબર સાક્ષરતા ધરાવતા નીચી સાક્ષરતા ધરાવતા એવા ઘણા બધા રાજ્યો છે કે ત્યાં બાળકીઓને દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પણ આપવામાં આવતું નથી. 1-8 ધોરણ જે ભણાવવાનું હોય એ પણ ભણાવવામાં આવતું નથી. માત્ર ને માત્ર એને એવું માનવામાં આવે છે કે ઘરની 4 દિવાલોમાં રહેવાનું અને ઘરનું કામકાજ જ એને કરવાનું. આ પ્રકારની માન્યતા હોવાને કારણે આવા વિસ્તારોમાં દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પણ પ્રાપ્ત થતું નથી અને પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત ન થવાને કારણે એનો અભ્યાસ કર્યો નથી અને કોઈ પણ પ્રકારનું જ્ઞાન જ નથી. અને તમને ખ્યાલ છે શિક્ષણ નહીં મળ્યું હોય એટલે વિવિધ પ્રકારની જે અન્યાયો છે એની સામે લડી શકતી નથી. આવા અન્યાયનો એને સામનો જ કરવો પડે છે, અન્યાયનો ભોગ બનવું પડતું હોય છે. ત્રીજો મુદ્દો વાત કરીએ તો છોકરીઓને ઉચ્ચ અભ્યાસક્રમમાં ભણવાનું પ્રમાણ ઘણું ઓછું છે કે સમગ્ર દેશમાં જો આપણે સરાસરી કાઢીએ તો, કે માત્ર કોઈ એક જ રાજ્ય એવું નહીં, સમગ્ર દેશની સરાસરી કાઢીએ તો તમને જાણવા મળશે કે ઉચ્ચ શિક્ષણ જે પ્રાપ્ત કરેલું છે કે 12 કે પછી ગ્રેજ્યુએટ થયેલી છોકરીઓનું પ્રમાણ તમને સમગ્ર દેશમાં સરાસરી અનુસાર વસ્તી આધારે જો કાઢશું તો ખૂબ જ ઓછું જોવા મળશે. તો આપણે જોઈએ તેમ કે માત્ર ને માત્ર છોકરાઓને જ ઉચ્ચ શિક્ષણ આપવામાં આવે છે, સારી એવી નોકરી, સારા એન્જિનિયર ડૉક્ટર બરાબર તમને આજે છોકરાઓ જોવા મળે છે. જો આવી જ રીતે બરાબર જે છોકરીઓની વસ્તીને આધારે એમને પણ ઉચ્ચ શિક્ષણ આપવામાં આવતું હોય તો એ પણ સારા ડૉક્ટર એન્જિનિયર બની શકે અને એ પણ દેશના વિકાસમાં સારામાં સારો ફાળો આપી શકે. જો આપણે સમગ્ર રીતે માળખાકીય બાબતમાં ગણતરી કરીએ તો માથાદીઠ આવકમાં સમગ્ર દેશની વસ્તી જ ગણાશે. તમે સમજી લો કે સમગ્ર દેશની વસ્તી જ ગણાશે. અને જોઈએ છીએ કે કેટલા એવા રાજ્ય છે કે એના માત્ર ને માત્ર સ્ત્રીઓ શું કરે છે, ઘરકામમાં જ રોકાયેલી ગણે છે. એ ઘરકામમાં રોકાયેલી હોવાથી માથાદીઠ આવકમાં પોતાનો કોઈ પણ ફાળો નથી, કોઈ પ્રકારની એની પાસે આવક જ નથી. જો આવી રીતે છોકરીઓ પણ બરાબર ઉચ્ચ અભ્યાસક્રમ મેળવી બરાબર સારામાં સારી નોકરી કરે, ભલે બધા ન કરે પણ એમાંથી અમુક ટકાવારી બરાબર જો સારામાં સારી નોકરી પ્રાપ્ત કરે ને એ પણ આવક મેળવતી થાય તો માથાદીઠ આવકમાં વધારો થઈ શકે. માથાદીઠ આવક જો દેશની વધશે તો તમે જાણો છો કે દેશનો વિકાસ વધશે અને ભારત દેશ વિકાસશીલમાંથી જે વિકસિત દેશ તરફ અગ્રેસર થઈ રહ્યો છે તેમાં ખૂબ જ ઝડપથી થઈ શકશે. તો આ પણ ખૂબ જરૂરી છે કે જે આજે એક સારાંશ છે કે ઉચ્ચ અભ્યાસક્રમ મેળવવાનો બરાબર એ છોકરીઓનો દિવસે ને દિવસે આપણે વધારવો પડશે, પણ આજે એ ઘણો ઓછો જોવા મળે છે. 4 નંબર ઉપર કે છોકરીઓને બહાર ગામ ભણવા કે નોકરી માટે મોકલવાનું તેમના માતા પિતા પસંદ કરતા જ નથી. કે કોઈ પણ જગ્યાએ તમે જાઓ બરાબર જે ગામડામાં બરાબર જ્યાં સુધી એના માતા પિતા ભણાવવા માગે છે તો પણ બરાબર શું કરે, પ્રાથમિક શિક્ષણ એના ગામડામાં હોય, શહેરમાં રહેતા હોય તો વાત અલગ છે. ગામડામાં રહેતાની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ હોય તો શું કરે, પ્રાથમિક શિક્ષણ સુધી તે અભ્યાસ કરશે 1-8 ધોરણ સુધી. પછી એને બહાર ગામ સુધી થોડુંક કંઈક દૂર મોકલવાનું થયું તો શું કરશે, તેનો અભ્યાસક્રમ ત્યાં જ રોકી દેશે. ખરેખર એ છોકરી ભણવાને લાયક હોય, હોશિયાર હોય તો પણ એને ભણાવવામાં આવતી નથી અને પ્રાથમિક શિક્ષણથી તેનો અભ્યાસક્રમ પૂર્ણ કરી દેવામાં આવતો હોય છે. આ સિવાય નોકરીની બાબતમાં પણ આવું જ થાય છે કે એમના જો માતા પિતાએ સારામાં સારી અભ્યાસ એને અપાવી,
એને બરાબર અને એ લાયક બની કે સારામાં સારી નોકરી પ્રાપ્ત કરી શકે અને એના માતા પિતાએ સમજી લો કે નોકરી કરાવી દીધી તો પણ એવું થાય છે કે એમના લગ્ન પછી બરાબર એમના જે સસરા પક્ષવાળા હોય એ માનતા નથી અને નોકરી કરાવવામાં આવતી નથી એટલે શું થાય છે કે માતા પિતા હોય કે સસરાના પક્ષવાળા હોય કે એને ભણવાનું કે નોકરી માટે બહાર જવું પડે એવું પસંદ કરતા નથી જો ત્યાં ત્યાં નોકરી મળતી હોય તો કરાવવા માગતા હોય છે પણ બહાર મોકલવાનું પસંદ કરતા નથી પાંચ નંબર ઉપર જોઈએ તો આજે પણ જોઈએ તો કેટલાક સમાજમાં કન્યાઓને શિક્ષણ આપવા અંગે અનેક તર્ક વિતર્કો પ્રવર્તે છે કે માત્ર આપણે ગુજરાત જ નહીં ભારતના બીજા કોઈ રાજ્યોમાં તમે જાઓ અને એના ગામડાઓમાં આખા અલગ જ પ્રકારના લોકોની વિચારસરણીવાળા છે કે કન્યાઓને આખું શિક્ષણ આપવાની બાબતમાં એ લોકો એવું જ વિચારે છે કે છોકરીઓને ભણીને ક્યાં જવું એ લોકોના મગજમાં એ જ વિચાર આવે છે કે છોકરીઓને માત્ર ઘરકામ જ કરવાનું હોય એટલે ઘરકામ કરી લેશે એટલે છોકરીઓને બહાર ભણવાની જવાની કે એને ઉચ્ચ અભ્યાસક્રમ મેળવવાની કોઈ પ્રકારની જરૂર નથી આવા પ્રકારની વિચારસરણી સમાજમાં એક પ્રકારની ઘૂસી ગઈ છે તમે જાણો એમ કે મેં તમને કીધું અગાઉ કે જો ખરેખર જેટલા પુરુષો સક્ષમ છે એટલી જ સક્ષમ જો દેશની મહિલાઓ બરાબર અભ્યાસક્રમ પ્રાપ્ત કરી અને દેશના વિકાસમાં ફાળો આપશે તો વિચારો કે આપણે 130 કરોડની વસ્તીમાં બરાબર પુરુષો માત્ર ને માત્ર નોકરી કરતા હોવા છતાં પણ આપણે દેશ એટલો અગ્રેસર થઈ રહ્યો છે તો સાથે સાથે મહિલાઓ પણ આવી રીતને અભ્યાસ કરી અને પોતાની મોટી મોટી ઉચ્ચ એવી અભ્યાસક્રમો પ્રાપ્ત કરી અલગ અલગ નોકરીઓ કરશે તો દેશનો વિકાસ ખૂબ જ ઝડપથી આગળ વધી શકશે તો આપણા માટે ખૂબ જ જરૂરી છે કે જે આ બાળ ઉછેરમાં જોવા મળતી નાનપણથી જોવા મળતી કે જે વિવિધ પ્રકારના ભેદભાવો છે એ દિવસે ને દિવસે ભેદભાવો ઓછા થાય આપણે જોઈએ છીએ કે 1947 પછી દેશ આઝાદ થયો એ પછી ભારતમાં વિવિધ પ્રકારની ટેકનોલોજી આવી અને આધુનિકતાને કારણે સમાજના વિચારોમાં ઘણા ખરા ફેરફારો આવ્યા છે કે આજે ઘણી ઘણી બરાબર અદાલતો હોય સરકારી નોકરીઓ હોય કે મોટા મોટા એવા પદ હોય એમાં આપણને તમને છોકરીઓ નોકરી કરતી તમને જોવા મળે છે પણ સમાજમાં આજે ઘણો ખરો બદલાવ છે પણ હજી ઘણો ખરો બદલાવ લાવશું મેં તમને કીધું એમ કે બધી જ તમામ પ્રકારના ક્ષેત્રોમાં જો છોકરીઓ પોતાનો ફાળો આપી શકશે તો દેશનો વિકાસ આપણે ખૂબ જ ઝડપથી આગળ લાવી શકીશું પણ પહેલાંના સમયમાં અને આજે પણ આપણે વાત કરીએ તો દેશના એવા કેટલાય ભાગો છે કે ત્યાં આ પ્રકારની બાળ ઉછેરની બાબતમાં ભિન્નતા જોવા મળે છે કે બાળકનો જન્મ થયો ત્યારથી જ છોકરો હોય કે છોકરી હોય એવા બંનેમાં તમને ભિન્નતા જોવા મળતી હોય છે તો આ પ્રકારનો પ્રશ્ન પૂછાય કે બાળ ઉછેર અંગે કઈ કઈ પ્રકારની બાબતોમાં ભેદભાવ જોવા મળે છે તો આ 5 મુદ્દા લખો અને 3 માર્ક આપણને મળી શકે તો આ સિવાયની જે વિવિધ પ્રકારની ભારત દેશમાં જાતિગત ભિન્નતા પહેલાં જોવા મળતી અને જે આજે જોવા મળે છે તેના વિશે આપણે આગળના ભાગમાં અભ્યાસ કરીશું.